હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી ભીંડી. તો ભીંડીને પહેલાં તો આપણે ફ્રાય કરી લઈશું. તો અહીંયા 250 ગ્રામ આપણે ભીંડી લઈ લઈશું. એ તમારે જે રીતની ક્વોન્ટિટી હોય એ પ્રમાણે આ બધા મસાલા કરવાના છે. તો અહીંયા ચણાની દાળ છે, ધાણા છે, જીરું છે અને સિંગ દાણા અને સૂકા કાશ્મીરી લાલ મરચાં. આ મસાલાને આપણે એકદમ ડ્રાય કરી લઈશું, એટલે થોડો એવો રોસ્ટ કરીને શેકી લઈશું. જ્યાં સુધી એમાંથી ખુશ્બુ આવે ત્યાં સુધી આપણે આને શેકી લઈશું. આ ક્રિસ્પી આંધ્ર ભીંડી જો તમે બનાવશો ને એકવાર, તો વારે વારે બનાવશો, કારણ કે એકદમ ફટાફટ બની જશે અને જે રૂટિન આપણે ભીંડીનું શાક ખાઈએ છીએ એના કરતાં પણ ટેસ્ટફુલ લાગશે. તો આ રીતે આપણે મસાલાને એકદમ શેકી લઈશું અને ત્યારબાદ આ મસાલાને ઠંડો થવા દઈશું. તો મસાલો સાઈડ પર રહેશે અને આપણે ભીંડીને કટ કરી લઈશું. તો હવે ભીંડીને આપણે કેટલી કટ કરવાની છે, તો જ્યાં સુધી આપણો મસાલો ઠંડો થાય છે ત્યાં સુધી આપણે 250 ગ્રામ ભીંડી લઈ લીધેલી છે અને એને ઉપરની જે કેપ આવે છે ટોપી એ અને પાછળનું જે ડંઠલ આવે છે એ બંને જ હટાવવાના છે. બાકી વચ્ચે ભીંડીને કટ બિલકુલ લગાવવાનો નથી. જો વચ્ચે કટ મારશો ને તો આ ચીકણું થશે, એટલા માટે આને વચ્ચે કટ નથી લગાવવાનો. આ રીતે કટ કરી અને આપણે આ તેલ ગરમ કરી અને કેમ આપણે પૂરી તળીએ એટલું તેલ ગરમ કરવાનું છે અને પછી આ ભીંડીને આની અંદર ફ્રાય કરી લેવાની છે. તો જુઓ, જ્યારે ભીંડી આ તેલની અંદર એડ કરશો ત્યારે એ થોડી નીચે બેસી જશે અને જ્યારે ફ્રાય થઈ જશે ત્યારે એકદમ જ ઉપર, કેમ આપણે ચિપ્સ બનાવીએ એ રીતે ઉપર તરી જશે. એટલે સમજવું કે આપણી આ ભીંડી ફ્રાય થઈ ગઈ છે. આંધ્ર ક્રિસ્પી ભીંડી બનાવવા માટે એકદમ ઇઝી રેસીપી છે. અને જો ભીંડાનું અલગ અલગ ઘણું શાક બને છે, શાક ખાઈને જો કંટાળ્યા હોય તો એકવાર ટ્રાય જરૂરથી કરજો. આ ભીંડીની એકદમ સરસ ટેસ્ટફુલ બને છે અને એકદમ ડ્રાય, એકદમ ક્રિસ્પી અને ડ્રાય બને છે. તો હવે આ ભીંડી જોઈ શકો છો, આપણે આ રીતે ફ્રાય કરવાની છે અને આ ફ્રાય થઈ જાય ને એટલે આને આપણે એક ડીશમાં આપણે પેન આઉટ કરી લઈશું. જોઈ શકો છો આપણી ભીંડી એકદમ ફ્રાય થઈ ગઈ છે. આ રીતની એકદમ ક્રિસ્પી બની જશે અને ત્યાર પછી આપણે પેન આઉટ કરી લઈશું અને જે આપણે મસાલો બનાવ્યો એને આપણે થોડું ક્રશ કરી લઈશું. એકદમ સરસ એવું આ શાક બને છે અને ફટાફટ બની જાય છે. જે આપણે બીજું રૂટિન ભીંડાનું શાક બનાવતા હોય એના કરતાં પણ એકદમ ઝડપથી બની જાય છે અને ટેસ્ટમાં પણ લાજવાબ છે. એટલે જો કોઈને એકદમ સૂકું ડ્રાય અને ક્રિસ્પી શાક ખાવું હોય ભીંડાનું, તો આ રેસીપી એકદમ બેસ્ટ છે. તો તૈયાર છે આપણી ફ્રાય કરેલી ભીંડી. આને સાઈડ પર રહેવા દઈશું અને આગળ આપણે આ મસાલો જે રોસ્ટ કરેલો છે એને આપણે ક્રશ કરી લઈશું. તો એને એક મિક્સર જારમાં આપણે જે ચટણી બનાવવાનું જે જાર આવે છે એની અંદર આપણે ક્રશ કરી લઈશું અને આ મરચાં જે છે એના ઉપરના ડંઠલ આપણે કાઢી દઈશું. હવે જુઓ, અહીંયા છે ને સૂકું કોપરાનું જે છીણ આવે છે, થોડું જાડું છે, એડ કર્યું છે. ઝીણું હોય તો પણ ચાલે ને. સ્વાદ પ્રમાણે નમક અને લસણની 8-10 કળી એડ કરવાની છે ને પછી આને એકદમ પીસી લેવાનું છે. જોઈ શકો છો આપણો આ ડ્રાય મસાલો એકદમ તૈયાર છે. આ રીતનો મસાલો બની જશે અને સિમ્પલ આ ભીંડી પર આ મસાલાને તમારે એડ કરી દેવાનો છે, એટલો જ કે જેટલો આ ભીંડીની અંદર તમારે ટેસ્ટ જોઈતો હોય. તો એકદમ સિમ્પલ રેસીપી છે. જો રેસીપી ગમી હોય ને તો મારો વિડીયોને શેર કરજો અને મારી ચેનલ પર જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા આપણે મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.